પ્રકરણ 11 વડલો ને પંખીડા. દુલા કાગ. જન્મ 25/11/1902, અવસાન 22/2/1977. લોકસાહિત્ય સંશોધનમાં ઝવેરચંદ મેઘાણીને મદદ કરનાર ચારણ કવિ દુલાભાઈ ભાયાભાઈ કાગની રચનાઓ મુખ્યત્વે બે પ્રકારની છે. ચારણી છાંટવાળી ગુજરાતી ભાષામાં રચાયેલી અને બીજી તે વ્રજ હિન્દીમાં રચાયેલી. એમનું સમગ્ર કાવ્ય સર્જન 7 ભાગમાં પ્રકાશિત થયું છે. ઉપરાંત ચંદ્રબાવની, સોરઠબાવની, ગુરુ મહિમા કૃતિઓ એમણે આપી છે. એમની રચનાઓ બોધપ્રધાન તેમજ ઉદ્બોધનાત્મક હોય છે. એમાં સરળ બાની સાથે ગહન ભાવો તેમજ ભાવની સચ્ચાઈભરી અભિવ્યક્તિ જોવા મળે છે. કંઠ, કહેણી અને કવિતા એમને વરેલા હતા. ગુજરાતી લોકસાહિત્યને એમણે બળને પુષ્ટિ આપ્યા તો બીજી બાજુ ચારણી પરંપરાને પોતીકી રીતે જીવંતતા અર્પી. વારસામાં મળેલી ચારણી બાની લોકવાણીને વર્તમાન યુગને અનુરૂપ રચનાઓમાં વિનિયોગ કરીને એમણે જાણે જાતે સર્જી દીધી હતી. સાહિત્ય માનવીના જુદા જુદા મનોભાવોની સુંદર અભિવ્યક્તિ છે. લોકના જીવનના તડકા છાયા, આશા અભિલાષા એમાં વર્ણવાયા હોય છે. લોકજીવનની રમ્યતા, ભવ્યતા, લાઘવ લાલિત્ય, ચોટડુકતા, બળકટપણું એમાં સહેજેય ઉતર્યા હોય છે. કવિ કાગ આવા લોકસાહિત્યના ખરા મર્મી કવિ છે. જન્મે ચારણ હોવાથી મધ્યયુગની પરંપરાઓ એમની કવિતામાં સજીવ થાય છે. આ સાથે ગાંધીયુગ, સ્વરાજયુગ પણ એમણે ગાયો છે. અહીં મૂકેલું એમનું ભજન કાવ્ય માનવીની સાચી મહત્તા તરફ આપણા સૌનું ધ્યાન દોરે છે. આ કાવ્ય આમ તો એક રૂપક છે. પરસ્પરની સ્વાભાવિક રીતે થતી રહેલી આપલેમાંથી એક સ્નેહ સંબંધ ઊભો થાય છે. આવી સ્નેહ ભાવનાના સંબંધે જોડાયેલા બે વ્યક્તિ એટલે કે સમૂહ એકબીજા સાથે એવા ઓતપ્રોત હોય છે કે જીવનની ગમે તેવડી મોટી મુસીબતો પણ એમને છૂટા પાડી શકતી નથી. પંખીડાને પાંખો હોવા છતાં વડલાને તજી દેવા કરતાં તેઓ સાથે જ મરવાનું પસંદ કરીને પરસ્પરના અતૂટ સ્નેહ તાતણાને દ્રઢ બનાવી આપણને મૂલ્યવાન શીખ પહોંચાડે છે. વડલો કહે વનરાયું સળગી, મૂકી દિયોને જૂના માળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા, ટેક આભે અડિયા સેન અગનના, ઢળ્યા આ 10 ઢાળા, આ ઘડીએ ચડી ચોટ અમોને, ઝડપી લેશે જ્વાળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા. વડલો કહે છે કે વનરાયમાં આગ લાગી છે. જૂના માળા છોડીને પાંખોવાળા પંખીઓ તમે ઉડી જાઓ. આગની જ્વાળાઓ આકાશ સુધી પહોંચી ગઈ છે. પવનની દિશામાં એ આગળ વધી રહી છે. કોઈ પણ ઘડીએ આગની જ્વાળા અમને ચોટ પહોંચાડશે. બોલ તમારા હૈડામાં બેઠા રૂડાને રસવાળા, કોક દી આવી ટોંકી જાજો, મારી રાખ ઉપર રૂપાળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા. તમારા મીઠા ટોંકા રૂડાને રસવાળા ફળની જેમ અમારા હૈયામાં વસ્યા છે. હે રૂપાળા પંખીઓ, કોઈક દિન આવીને અમારી રાખ ઉપર ટોંકી જજો. પ્રેમી પંખીડા પાછા નહીં મળીએ આ વનમાં વિગતાળા, પડદા આડા મોત ના પડ્યા તે પર જડિયા તાળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા. પ્રેમી પંખીઓ પાછા નહીં મળીએ આ વનમાં વિગતાળા, આપણી વચ્ચે મોતનો પડદો પડ્યો છે. બચવાનો કોઈ માર્ગ દેખાતો નથી. પંખીઓ આશરે તારે ઈંડા ઉછેર્યા, ફળ ખાધા રસવાળા, મરવા વખતે સાથ છોડી દે એ મોઢા મસવાળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા. પંખીઓ કહે છે કે તારે આશરે ઈંડા ઉછેર્યા, તારા રસવાળા ફળ અમે ખાધા છે. મુશ્કેલીના સમયે જે સાથ છોડી દે એને તો કલંક જ લાગે. ભેળા મરશું, ભેળા જન્મશું, તારે માથે કરશું માળા, કાગ કહે આપણે ભેળા બળશું, ભેળા ભરશું ઉચાળા, ઉડી જાઓ પંખી પાંખોવાળા. સાથે મરશું, સાથે જન્મ લઈશું, તારી દાઢીઓ પર માળા બાંધીશું. કાગ કહે છે કે આપણે સાથે જ બળશું, સાથે જ મૃત્યુ પામીશું.